સાંડો રે આજુ દાડાનો અવાજ સારે હરિના ચરણે રે હરદી અને રામ ના નામ સોડાવીને બાદશાહ કરા નામ લેવરાવો. અરે લાય બાબા રામદેવ પીરે કીધું હતું કે હરજી જ્યારે સંકટ પડે ત્યારે દેવોને સમરજે તો લાય હવે આ એન્ટલ ના માર સહન નથી થતા તો હવે ભવન વેગે દેવોને સમરવું. અરે ગઢવા તારે જને સમરવો એને સમરી લે. અજો ધોળો નગરી છે તારી દેવીઓને તો મારછાનો ધુવાળો દેવો છે. બરાબર છે બાદશાહ. હે આવો ને ભવન દેવ આવો ને ભવન દેવ કકડિયા પોચાડો રે હરતી બાટીને બહુ માર પડે ઓ રે. આવો ને ભવન દેવ આવો ને ભવન દેવ કકડિયા પોચાડો રે હરતી બાટીને બહુ માર પડે ઓ રે. હનુમાન વેલેરા પધારો રે વેલેરા પધારો રે હરતી પાટીને બહુ માર પડે. બોલાય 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 બાદશાહનો વાર પરવા કરો ગાય. બોલાય બોલાય તારા વાંદરાને. હે ઉત્તરમાંથી હનુમાન વેલેરા પધારો રે વેલેરા પધારો રે હરતી પાટીને બહુ માર પડે ઓ રે. આ તારા વાંદરાથી અમારો વાળ પરવાનો ન થાય. આ વાંદરાને તો મુઠ્ઠીમાં માછલી નાખે. શ્રી ગુરુ ચરણ સરોજ મન મંગલ સુધારી પરણવ રઘુબર વિમલ જસુદાઈ કુવન
હોય તો હે દાદા જગતની માલિકો દુનિયાના પટની માલિકો કદાચ યોગ્ય હોય અને હળાડ ગણતરીની માલિકો મેં તો એવું સાંભળેલું હે જે બાપ એક કદાચ એક ધારીનો ઘા કરે અને ગમે એવી ભગવતી હોય એને ઊભી રાખી દેતો હોય એવો માણા એમ કહેતો હોય કે એક 12 બીજનો ધણી અને બીજો આ દાદો દુનિયાની માલિકો ગમે એટલા જાતના દાણા ઘા કરી નાખવાના બાપ રૂવાડું ખાંડું થાય ને તો જગતની માલિકો બજરંગ દેવો દેવ નો કહેવાય બોલાય તું તારા બજરંગી ને આ વાંદરાથી અમારો વાળ વાંકો ન થાય આ વાંદરાથી પવન દેવ જાવો ને પવન દેવ કાગરિયા કડો રે હરતી બાટો ને બહુ માર પડે મને આ જોતાળાની જેલમાંથી ઉગારો વાંદરા તો તારા રામની રજા લઈને મારા રાજમાં આવું તું આ જોતાળા નગરી છે હવે તારા વાંદરાને તો મરચાનો ધુવાણો દેવો તો લાય હનુમાનજી મહારાજ ને મારા રામની રજા નથી તો બીજું આયા ગઢધરાની માલ પર મારી આઈ ખોડિયારને મોકલું પણ ગોદ હવે પડ્યા જતી ગોદાયન વર યુગેલા યુગાલે ના હાય હે તેદી તેડા વયોલા ઘમસિયાને હે આજ કરવા ગિરનારની માલિકો જદી એમ કહેવાય કે રાને દુઃખ પડી ગયું હોય કદાચ ગમે એટલા વૈદો બોલાવે જેને દુઃખ નો મળતું હોય અને કોકે એટલું કીધું કે ભાઈ 7 વર્ષનો ભૂવો છે ભડવાર સમાજની માલિકો એની અટક બધું આપે છે પણ મને આવડે એટલું કહું છું અને ઈ ઘુમેશ્યો એમ કહેવાય કે જેદી ભૂવો હતો ને જગતની માલકોર ભૂવો હોય માતાજીની લોબડી ઓઢે પછી ખમકારો કરે અને તેદી ઘુમસ્યો હતો ને ખાખરાના બાપ જે એમ કહેવાય ઠૂઠા હોય એમ જીવ હોય એને બધાય ધૂણાવે ને તેદી ઘુમસ્યો એમ કહેવાય કે લોબડી માથે નાખી દે અને તેદી ખોડિયાર ઈ ખાખરાના જે ધડીબલા હતા ની કીની માલકોથી જવાબ આપતી હતી શું કરતો પાંદ લઈ પાંદની ડમર ડાક બનાવતો ને મારી આઈ ખોડિયારને સંભાળતો અને લોબડી જે કાંઈ ખાખરાના ઠૂઠા હોય એની માથે ઓઢાડી દે અને મંડે પૂછવા કે એ માડી એ મારી ગઢધરાની ગાંડી ખોડિયાર ગઢધરાની ગાંડી ખોડિયાર કે બાપ હે ભુવા માસ એમ રજા લેતા તેથી મારી ખોડિયારી ધડીમ લાંબી જવાબ દેતી હતી એ મારા ગોમસિયા નવખંડ ધરતીની માલકર વ્યાજા અને બાપ જો ગઢધરાની ખોડિયાર તારા હારે હો દુનિયાની માલકર વ્યાજા જો કદાચ તો બોલને પાડતી નો આવું ને તો મને મોમડિયા સારણની ખોડિયારને ખોટ બેહી જાય ખોડિયારને ખોટ બેહી જાય અરે તારી ખોડિયાર ખોટી છે પણ હોમલ દે કે હું મારી બેહુ તારા મડને પાર હોમલ દે એમ કહેવાય મગરધરે જઈ અને મારી ખોડિયારની હામુ ખોરો પાથરીને બેહી જાતી હોય અને મારી ખોડિયારને કહેવા લાગી જાય શું
કે મારી હોમલ દે કે મારી બેહુ તારા મડને બાર અનવરી હાસાય બોલવી ના ઉઠું નહીં હું ખોડિયાર પણ પુતાર દેને મારી ખોડિયાર મન પરિવાર હે એ મળ્યા મને પુત્ર પરિવાર દે આજ સોય રાણીઓની માલિકોર મને હોમલ દેને બાપ મને માનપાન નથી આપતા અને ઘુમસિયાને લાવી અને ઘુમસિયાએ એટલું કીધું તું માડી આ જુનાળાની માઇલ પર જાવસ તું ખરો પણ જોજે મારી ખોડિયાર મારી હાતક વરાની ઉંમર છે ને તો મોટું રજવાડું કહેવાય અહીંયા મને કાંઈ ન ખબર પડે અને તેથી ખોડિયાર એમ કહેતી હતું કે એક ડગલું ભર અને બે ડગલે આગળ જો હું ખોડિયાર હાલી આવું તો માનજે મોમડિયા સારણની ખોડિયાર બોલી હતી પણ જે પણ લેવા વાળા માણસો આયા હતા સૈનિકોએ કીધું કે ભાઈ ઘુમસિયાને કયો રાનું તેડું આવ્યું છે જુનાડાથી અને ઈ રાનું તેડું માણસો ત્યારે એમ કહેવાય ઘોડા ગાડી હતી હાંડિયા હતા પણ હાંડિયા લઈને આવેલા હાથ વરા દીકરા ઘુમસિયાને એટલું કીધું કે બાપ આ હાંડિયાની માથે સડી જાઓ અને તેથી ઘુમસ્યું એટલે કહેતું કે રહેવા દે ભાઈ આ હાંડિયો મારો વજન નહીં ખબર વિચાર કરજો મિત્રો હાથ વરાની ઉંમર હોય અને રાજના માણસોને ઘુમસ્યું એમ કહેતો હોય કે બાપ તારો હાંડિયો રહ્યો મારો વજન નહીં ખમે કે કેમ હે હાંડિયાની તાકાત કેવડી હોય અને તેથી ઘુમસી એટલું કીધું જોઈ લે બાપ આ મારી ખોડિયારની લોબડી જો તારો હાંડિયો ઉપાડીને વહી જાય ને તો મને ઉપાડી એક તેથી ખોડિયારની લોબડી તેથી હાંડિયાથી નથી ઉપડી એ આવો ને પવન દે જાવો ને પવન દે તાકડિયા પોતાડો રે હરદે બાટીને માર પડે ઓ બોલાય તારી હિન્દુરાની દેવ ખોડિયારને બોલાયા આવો ને પવન દે જાવો ને પવન દે તાકડિયા પોતાડો રે હરદે બાટીને માર પડે ઓ લાય માટલ દેને ખોડિયાર માટલ દેને પોતાડો રે પોતાડો રે હરદે બાટીને માર પડે ઓ આ ખોટું છે તું માટલ દેને ખોડિયાર માટલ દેને પોતાડો રે પોતાડો રે હરદે બાટીને માર પડે ઓ આ ખોટી કેવા ખોડિયાર મને આ જોદાડાની જેલમાંથી ઘરમાં રજા નથી તો રજા નથી તો આયા શું લેવા આવી છો માટલ પીડી પીડી સાલોતરા ખાને અરે ગઢવા હજી તારે જને બોલાવે ને બોલાવી રે આ જોથાળા નગરી છે તારી દેવીઓને તો મારા પગ નીચે કસરી નાખીશ મારી આઈ ખોડિયારને પણ મારા રામની રજા નથી તો લાય ત્રીજું આયા સોટીલાની માઇલ કર મોકલું આજ કદાચ મારી સાઉન્ડ જેવી દેવ હાથ સાંભળે હે જાવો ને પવન દેવ જાવો ને પવન દેવ કાગડિયા પોતાડો રે હંસે પાટીને બહુ માર પડે ઓ રે
પણ યો ભાન મંડલથી માડી ઉતરી હનવરી ખાડું લીધું માયે હાથ જેદી ભાગ્યો જાય જેદી યોલો યમરિયો દાજ બની સાઉંડા અરે બોલો બોલો તારી આ સોંડી ને અરે સાઉન્ડ મારો વાર પર વાકો લઈ થાય બરાબર છે બાજુ ચોટેલા તે જાઉન માં તમ વેલેરા પધારો રે હરદે બાટીને બહુ માલ પડે તારી સોટલા વાળી તારા નગરી છે એટલું યાદ રાખજે જેમ એમ કહેવાય કે અમારી યાદ દૈત્યનો સહાર કરી અને માતાજી સાઉન એમ કહેતા 100 મહિનાની નીતિનું ધારણ કરી જાય તેથી સાઉન્ડ કેવડી લાગતી કવિઓએ વર્ણન આ દુહાની માલિક પર કર્યું હોય પણ પાવન માડી તારે પાંગ દે પાવાગઢનો ડુંગર જેટલો ઊંચો ને એનું મારી પાંગે નથી મારી સાઉન્ડ ને પણ પાવન ડુંગર માડી તારે પાંગ દે અનવરી આબુ ગઢીનું કર્યું તું દેવ શીખો આ જેને આબુ જોયું એને ખબર હોય એના ઓછી કે મારી સાઉન્ડ માથું રાખ્યું હતું અને એમ કહેવાય ધરતીની માલિક પર કેવું ગતિ પણ ધરતી નું કર્યું માયે જેથી પથ્થરનું મારી ચોટાળા લગી છે વાહ બિરબલ વાહ તારી ચોટીલા વાળી ચાવણ અને મરસાનો ધોવાણો દેવો છે પાવન ડુંગર માડી બાઈક દે અને ઓલા આપનું ગઢીનું કર્યું જેથી ઓશીકો હે ધરતીનું પાથરીનું કરી આપનું જેથી ઓઢણું કર્યું તું સાઉન્ડ જેવી સાઉન્ડ કે મારા બાપા જનો વાળવા કોનો થાય અવો ને પવન દેવ જાવો ને પવન દેવ કાતરિયા પોતાનો રે હરી પાટીને બહુ માન પડે ઓ જે ચોટેલા કે ચાઉડ માં તો વેલેરા પધારો રે વેલેરા પધારો રે હરદે પાટીને બહુ માન પડે ઓ જે પણ હો ભીલ કે માડી કરું હું કાયાનું કોડિયું આય માં સાવણ હો ભીલ આજ મારા સાવણ ની ખાડિયા ત્રિશુલની માલિક પર જાય અને મારા સાવણ ની આમો બેહી જાતો હોય કહેતો હોય કે માડી કરું કાયાનું કોડિયું એમાં દિવેલ મારી ચોટાળા લગી છે પણ કાયાનું કરું કોડિયું કોઈ સાઉડા હે માં મને આ જોતાડાની જેલમાંથી ઉગાર માં અરે વિરારજી અત્યારે મારા રામની રજા નથી કે બાદશાહ ને તો પાટું ભેરો પાટાનમાં નાખી અરે તો તારે રામની રજા લઈ અને જોથાળા નગરીમાં આવું તો આ તારું ચોટીલા કે સાઉન્ડ નથી
આજ મારી ખાવું ને રાવણની રજા નથી તો લાય હવે બીજું આયા ગઢ પાવાને દેવીમાં કાયરકાને મોકલું કદાચ હરજીનો હાથ સાંભળે એ બોલાય બોલાય તારી ઓલી કાયડીને એમ કહેવાય यदि कामरू देशની માલિકર કોઈ નહીં જઈ શકે એવો સમય અને ઈ સમયની માલિકર 9 માઇલો નાથ ગોરખનાથ કહેવાય અને મારી કાયરકા એટલું કહેતી હોય કે આ દુનિયાની માલિકર કદાચ આખી દુનિયાની માલિકર તું ગયો હઈશ પણ જગતની માલિકર કામરૂ દેશની માલિકર વ્યોજા અને હું કાયરકા જો આજ ભેરી હાલી આવું તો માનજે આજ કાયરકા જેવી દેવ તારા ભેરી આવી હતી અને તે દિવસે નાથ સંપ્રદાય હોય એ નાથ સંપ્રદાયની માલિકો જે સીપીઓ રાખે ને આપણે સીપિયાની માલિકો કડી આવે ને તેથી મારી કાયરકા ઈ કડી બની અને તેથી સીપિયાની માલિકો હાથે હારે ગઈ હતી કામરૂ દેશની માલિકો હે ઈ મારી કાયરકાને યાદ કરવી હોય ત્યારે હે આવો ને પવન દેવ જાવો ને પવન દે કાગડે આપો ચાલો રે હરદે બનને બહુ માર બને હે પાવાગઢ કાકા મત વેલેરા પતારો રે હરદે બનને બહુ માર બને પાવાગઢ કાકા મત વેલેરા પતારો રે હરદે બનને બહુ માર બને મારી મારા કર્મના અને ઓલા વિધાતા એ લેખ લખ્યા હોય હે જેના કર્મને માલિક પર ભગવતી કાયરકા પૂજાતી હોય અને ગડા અનેક દુઃખ પડી ગયા હોય અને એ મારે કાયરકાને યાદ કરતા હોય પણ કેમ કોણ ગાડા યગ સૌમારે મારે કર્મના અને ઓલા કદાચ દુનિયાની માલિકો કાયરકા મારા વસ્તીની માલિકો દુઃખ મળી જાય અને કદાચ વિધાતાના લેખ હોય અને એની માલિકો શું લેવા હાથમાં કોણ કાળની યોગ સર્વકર્મના યન વિધાતાએ લખ્યા માલે જતી કલા મને ખડીયો લીધો માએ હાથમાં અરે જતી કંકુ ના કરાવજે કાયરકા કહેવાય આ વિશે આપણને જાજો અનુભવ નથી પણ વાત કરીએ કે દુનિયાની માલિકો મેલડી જેવું જ્યાં ધર્મ ઊભું રહેતું હોય અહીંયા કાયરકા ઉભી રહી હતી પણ શ્યામ શરીર રંગ શોભતા બોલાય બોલાય તારી કાયડીને હનમાડી કરે નરમુખ ધારણે આજ દુનિયાની માલિકો આવો સમય હોય અને તને
હાથ પારવાની વાઈટ જોવી પડે તો જગતની માલિકો અમારે શ્યાં જઈને ઊભું રહેવાનું બોલાય બોલાય તારી આ કાયડી લે તારી કાયડી થી જોથાણાનો વાડ પર વાંકો નથી થવાનો બરાબર છે બાદશાહ ડુંગર માડી તે પલટાવ્યો હન મારી જોડ્યું એ પતયનો ઈલાજ બાબા ડુંગરે હરે કાયા રોકાણી કાલકા જોતાડાની જેલમાંથી ઉગારો માર અરે તો તારા રામલાની રજા લઈને મારી જોધાણા નગરીમાં આવું તો નકર આ તારી બહેનોને જેમ મરસાનો ધોવાણો દો એમ તને પણ ધોવાણો દઈશ અરે ગઢવા હજી તારે જેને બોલાવો એને બોલાવી લે જોધાણા નગરી છે મારી કાર્યક્રમ પણ મારા રામની રજા નથી તો હવે બીજું આયા મીનાવાળા મોકલો એ આવો ને પવન દેવ કાગડે આપો દાડો રે હર દેવાને બહુ માર પડે ઓ દે આ તારી દેચાનો ફેરી નાખી તો મેં જોધાડાના બાદશાહને વાહ બિરબલ વાહ મીનાવાળા દેશ શામા વેલેરા પધારો રે હર દેવાને બહુ માર પડે ઓ દે બોલાય તારી દસુને દશાની આજે દશા ફેરવીનો નાથી તો અમે જોધાણાના બાદશાહ નો કહેવાય આ ઈદવાની જેમ કાંઈ કમીને કાંઈ કહે બોલાય તારી દશીને પણ દશામાં તમારો ડંકો અરે દશા ફેરવી નાખે તારા દશાથી મારા બાદશાહ માર પડવા કરો તાર દશાની તો દશા ફેરવી નાખી છે બરાબર છે બાદશાહ વાહ ભગવાન ચાલો તો મારા બાદશાહના પગ કચરાઓ માર મીનાવાળા દેશ શામા વેલેરા પધારો રે એટલું યાદ રાખજે પણ દશામાં તમારો ડંકો એન મારી ઘેર ગાન તમારી મને આ જોદાડાની જેલ અથુકારોમાં ત્યારે મારા રામની રજા નથી અરે તો દશા તારા રામને લઈને રજા આવું તું નગર દશા તારી આયા દશા ફેરી જાય છે આ ચોથાળા નગરી છે તારું મીનાવાળા નથી એટલું યાદ રાખજે બરાબર છે બાદશાહ લાય મારી દશામાં પણ રામની રજા નથી હે
તો લાય હવે આ યંટલ માર સહન ન થતા ગઢ હેલડીની માલકોર આજ મારા બહાર બીજના ધણી આજ મારા રણુજાના રામને યાદ કરું પણ કેવો યાદ કરું જગતની માલકોર આટલા માણસો ઉભા ને કદાચ જેના કાંઠે બાર બીજનો ધણી આવતો અહીંયાથી બાપ જો હાજરી ન આપે તો જગતની માલકોર મારી કમાણીની માલકોર ખોટી પડી જાય બોલાય તારા રામલાને બોલાય હે આવો ને પવન દે જાવો ને પવન દે કાગડિયા બોલાડો રે હરદે બાઠીને બહુ માર પડે ઓ દે બોલાય મારા દુશ્મનને બોલાય એનું રણુજાનો રાજ એકલો સપરી કે તો એના ભક્તોને શું શું પાડવાનો આવો ને પવન દે જાવો ને પવન દે કાગડિયા બોલાડો રે હરદે બાઠીને બહુ માર પડે રામા પે વેલેરા પધારો રે વેલેરા પધારો રે હરદે બાઠીને બહુ માર પડે ઓ રે મછલી નાખો છે અરે રામ રામ તારા રામને તો પણ રણુજા મને દરોબિયા યન યખોન દાય નામ પણ પોકરાણ ગડમાં ફિરાયું પ્રગટી હું પણ જોઉં છું કે કેટલી તાકાત છે તારા રામલામાં બરાબર છે બાદશાહ આવો તો કેટલાય રામલા આવીને વ્યાગ્યા છે જો થાળા નગરી છે કોણ રામાયમ જો હન બાપા કડજુ વહેયા કડોડ બોલા તારા રામલાને બોલાયા પણ રામાય આવજો હમા અન્યા કડજુ વહે બાપા કડોડ અરે રામલા દુનિયાની મારી પર વિયાજા અને આવો હળાહળ કડજુ ભાઈ કોઈ માતાજી નો વેદ હોય કદાચ 2 વરા વ્યા જાય પણ 3.5 થી કે 3.5 મહિના થાય આનો વેદ નો જો પ્રૂફ નો આપે ને તો દુનિયાની માલ પર ખોટ પડી જાય બોલાય તો બોલાય તારા રામ ને તો પથ્થર ની જેમ પથળવો છે તમે કાંડી કોઈને ફોડી નાખી એને તો પણ રામાય આવજો હમાયન વરી કરજો મહે બાપા કરોડ અરે બોલાય પણ ભાઠી હરજની વિનંતી
હજો હજરા હજો એક ઢેલડી થી રામ દેવ અવતારેલો આવી એના ભક્તો ને યુગાર ધારેલો તમે માતા મેં નડ તેના પાડશો લો મેરી સગુણા વીરલા રે તમે વીરા વીર મધ્યના વીરલા લો પિતાયત મલજના પાડશો રે લોલા એક ઢેલડી રામ દેવ અવતાર લો આવી એના ભક્તો ને યુગાર તારે લોલા કે એવા હરખે મુખે તી રામદેવ ગાય છે રે લો એવા હરજી ના યાર ખાય છે રે લો કે ગઢ ઢેલડી તી રામદેવ અવતાર લો આવી એના ભક્તોને યુગાર તારેલો તમે કીધું હતું કે જ્યારે હરજી સંકટ પડે ત્યારે મને યાદ કરજે જોધાડાના બાદશાહે રણુજાની માથે સળાઈ કરી લીલા નેજા અવતારી કાળા નેજા સળાયા મને જેલની માલિકી ભૂરી એન્ટલના માર માર્યા માટે તમને યાદ કરવા પીડા પ્રભુ હા હરજી અરે દેવો તમે સૌના થાન કે જાઓ અરે હરજી ભાંતિ તમે પણ ઘરે જાઓ વીરા હમણાં રાજ લઈ અને પાછા આવશો બાદશાહ રાજ જોઈશી અરે કોણ ના પાડે છે અરે બાદશાહ હોંશે થઈ જા અરે તો હોશિયાર થઈ જા બિરબલ સલામત બાદશાહ રામ લાલા કટક્યા કરી નાખો
अरे बादशाह होशियार थे जा अरे होशियार थे जा रामला अरे बिरबल चला बस बादशाह कापी नाखो છો કાપી વાળો अरे रामदेव બિરબલ ના ચરણો મીને ચાલો જા વાહ બિરબલ વાહ આ રામલાના તો રાય રાય જેવા ટુકડા કરવા છે વાહ બિરબલ વાહ બિરબલના ચરણોમાં નમી ગયા અરે રામદેવ બિરબલના ચરણોમાં નમી અરે બાદશાહ રાત જોઈશી કોણ ના પાડે છે તો હોશિયાર થઈ જા અરે તો હોશિયાર થઈ જા અરે બાદશાહ રાત જોઈશી અરે કોણ ના પાડે છે અરે કોણ ના પાડે છે થઈ જા હોશિયાર અરે તો થઈ જા હોશિયાર હા બાદશાહ વાહ જાય નહીં બાદશાહ રાત નો જાય વાહ બાદશાહ વાહ જા બાદશાહ આવ નમાલા હેલો હલવાતીઓ રિસેસ પાડોમાં હલો રિસેસ પડવા દો માં તમે જાત્રા એને જ જવાનું હાલો તો જી આવશું હાલો હરવાર હાલી હેલો મારો સાંભળો ને રાણુજા નારાય હુકમ કરો તો પીર જાત્રા યુ થાય
એલો સાંભળો રે સંગાત મારો એલો સાંભળો હો દે હાલો ભાઈ અમારા ભીલડી આવે ટાઈટ ભાઈ અલે ક્યાં રહી દે હાલો હોલ પડી ગયો હાલ કા ચા પાણી બનાવ્યો બે ઠોઠળો પી લે હે જે કઈ શું લો હાલ આ એક દીવો દીવો એક છોડી છે નાની હે ને હાલે કા ગીત ગાઈશું હવે ના ના ગાણું ગાઓ હે સરકાર કરીએ દરબાર કરીએ ડૂબી ગલ પીલડી એ સરકારની જેરીએ દરબારોની ડલીએ રે ઊભી રે ગલ ભીલડી મને નીંદરા તોય મને નીંદરા રે આવે રે ગલ ભીલડી રામા પીર બોલ મનવા એમાં કલ્યાણ છે રામા પીર બોલ મનવા એમાં કલ્યાણ છે એમાં કલ્યાણ છે એમાં બેડો પાર છે રામા પીર બોલ મનવા એમાં કલ્યાણ છે એમાં કલ્યાણ છે મુક્તિ નું ધામ છે
રામા પીર બોલ મનવા એમાં કલ્યાણ છે. જો આ ગીરે આમ આવતી આ બાજુ આવતી ઘડીક વાર ઓલી રહી ને વાણિયા આખી પીરી તમરક ભરી છે હાલીને પૂછ દોઈ ક્યાં જાય છે આપણે એમ કરીને સાના માના પડાઈ લે હાલ એ બેન તમે કઈ બાજુ જાઓ